કેમ છો બધા? મજામાં જશો? તો આજની રેસીપી છે આપણી નૂડલ્સ. મેં અહીંયા 250 ગ્રામ લીલી ડુંગળી લીધી છે, 250 ગ્રામ ગાજર લીધા છે, 250 ગ્રામ કેપ્સિકમ લીધા છે, 2 ચમચી સોયા સોસ લીધો છે, 2 ચમચી વિનેગર લીધો છે, 2 ચમચી શેઝવાન સોસ લીધો છે અને અડધી ચમચી હિંગ લીધી છે અને ટેસ્ટ પ્રમાણે મીઠું લેવાનું અને થોડા કટ કરેલા લીલી ડુંગળીના પાંદડા રાખ્યા છે. હવે આપણે નૂડલ્સને બાફવા મૂકી દઈએ. થોડું ગરમ પાણી થાય એટલે એમાં થોડું મીઠું નાખી દેવાનું અને પછી નૂડલ્સ એમાં નાખી દેવાના બાફવા માટે. નૂડલ્સ બફાઈ જાય ત્યાં સુધી આપણે વેજીટેબલને વઘારી દઈએ. આમાં મેં 8 ચમચી તેલ લીધું છે. તમારે જે પ્રમાણે વેજીટેબલ હોય તે પ્રમાણે લેવાનું. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં હિંગ નાખી દઈએ. બધું વેજીટેબલ વઘારી દઈએ. હવે એમાં મીઠું નાખીને ચડવા મૂકી દઈએ ઢાંકીને. આપણે જોઈ લઈએ આપણા નૂડલ્સ ચડી ગયા છે. ના, હજી થોડી વાર છે. થોડી વાર આપણે એને રહેવા દઈએ. ત્યાં સુધી આપણે વેજીટેબલ જોઈ લઈએ. વેજીટેબલ હવે ચડી ગયા છે. હવે તેમાં આપણે નૂડલ્સ નાખી દઈએ. હવે આપણે નૂડલ્સને ચાયણીમાં કાઢી લઈએ અને એમાં થોડું તેલ નાખી દઈએ ઉપરથી. હવે આપણે નૂડલ્સને વેજીટેબલમાં મિક્સ કરી દઈએ અને બધા સોસ નાખીને તૈયાર કરી દઈએ. હવે આપણે એમાં સોસ નાખી દઈએ. 2 ચમચી વિનેગર,
2 ચમચી સોયા સોસ, 2 ચમચી શેઝવાન સોસ નાખી અને આપણે એને હલાવીને મિક્સ કરી દઈએ. હવે આપણે નૂડલ્સ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને બાઉલમાં કાઢી લઈએ. નૂડલ્સ ઉપર હવે કાંદાના લીલા પાન છે તે આપણે નાખી દઈએ. તો આ હતી આપણી આજની રેસીપી. હવે આપણે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.